મન ને સ્મરણનો તંતુ કાપી તો નહીં જ આપું, રેજે જન્મ ટીપે તું, ફાંસી તો નહીં જ આપું. મન ને સ્મરણનો તંતુ કાપી તો નહીં જ આપું, રેજે જન્મ ટીપે તું, ફાંસી તો નહીં જ આપું. વાયરસના દિવસો છે, હે રામ માફ કરજો. વાયરસના દિવસો છે, હે રામ માફ કરજો. મેં બોર ધેરા છે તે ચાખી તો નહીં જાય. વાયરસના દિવસો છે, હે રામ માફ કરજો. મેં બોર ધેરા છે ચાખી તો નહીં જ આપું. હવે બીજા બે શેર છે. ફાટીને ગઈ છે ધુમાડે આંખ, એનું કંઈક તો કરવું પડે. ફાટીને ગઈ છે ધુમાડે આંખ, એનું કંઈક તો કરવું પડે. એને છે લફરું સોપનની સાથ, એનું કંઈક તો કરવું પડે. ફાટીને ગઈ છે ધુમાડે આંખ, એનું કંઈક તો કરવું પડે. એને છે લફરું સોપનની સાથ, એનું કંઈક તો કરવું પડે. શ્રાપ કે આદેશ રૂપે હોય તો એમાં કશું ન થાય પણ, શ્રાપ કે આદેશ રૂપે હોય તો એમાં કશું ન થાય પણ, આવ્યો છે વરદાનમાં વનવાસ, એનું કંઈક તો કરવું પડે. પછી સાહેબ આગલું હોતું નથી કે પાછલું હોતું નથી. આગલું હોતું નથી કે પાછલું હોતું નથી. ક્યાંય એકલતાના ઘરને બારણું હોતું નથી. આગલું હોતું નથી કે પાછલું હોતું નથી. ક્યાંય એકલતાના ઘરને બારણું હોતું નથી. રોજ શબ્દોના મરણ થાતા રહે છે કાગળે. રોજ શબ્દોના મરણ થાતા રહે છે કાગળે. એની વર્ષી કે તિથિ કે બારણું હોતું નથી. રોજ શબ્દોના મરણ થાતા રહે છે કાગળે. એની વર્ષી કે તિથિ કે બારણું હોતું નથી. હવે એક શેર છે, જમા ઉધારીના સગડાએ ખોટા ચોપડા પડશે. જમા ઉધારીના સગડાએ ખોટા ચોપડા પડશે. તમારે અંગૂઠા છાપો ને ત્યારે પહોંચવા પડશે. જમા ઉધારીના સગડાએ ખોટા ચોપડા પડશે. તમારે અંગૂઠા છાપો ને ત્યારે પહોંચવા પડશે. લિપિ તું આમ ચંચળ થઈ ગઝલના ચોકમાં ફરમા. લિપિ તું આમ ચંચળ થઈ ગઝલના ચોકમાં ફરમા. કવિનો વેશ લઈ પાછળ નગરના છોકરા પડશે. લિપિ તો આમ ચંચળ થઈ ગઝલના ચોકમાં ફરમા. કવિનો વેશ લઈ પાછળ નગરના છોકરા પડશે. હવે ગઝલના અચ્છા પેલા બે શેર કહું. કોઈ પણ અવસર વિના આંગણમાં ઉત્સવ માણીએ. કોઈ પણ અવસર વિના આંગણમાં ઉત્સવ માણીએ. આંગણું ના હોય તો પાદરમાં ઉત્સવ માણીએ. આંગણું ના હોય તો પાદરમાં ઉત્સવ માણીએ. મન્ના મુંબઈની ગજબની હોય છે જાદુગરી. મન્ના મુંબઈની ગજબની હોય છે જાદુગરી. હોય એ અંધેરી ને દાદરમાં ઉત્સવ માણ્યો. મન્ના મુંબઈની ગજબની હોય છે જાદુગરી. હોય એ અંધેરી ને દાદરમાં ઉત્સવ માણ્યો. હવે એક ગઝલનો સિલેક્ટેડ ત્રણ છે. પહેલા તો તું ખુદાની ઇબાદતનું શેર લખ. પહેલા તો તું ખુદાની ઇબાદતનું શેર લખ ને એ પછી તું તારી શિકાયતનો શેર લખ. પહેલા તો તું ખુદાની ઇબાદતનું શેર લખ ને એ પછી તું તારી શિકાયતનો શેર લખ.
પૃથ્વીના સ્વર્ગ વિશે તો પાનાના પાના ભર. પૃથ્વીના સ્વર્ગ વિશે તો પાનાના પાના ભર. ખાલી જગા રહે તો કયામતનો શેર લખ. પૃથ્વીના સ્વર્ગ વિશે તો પાનાના પાના ભર. ખાલી જગા રહે તો કયામતનો શેર લખ. પરદેશમાં વતનને તું જોરે ભલે સતત. પરદેશમાં વતનને તું જોરે ભલે સતત. પરદેશમાં વતનને તું જોરે ભલે સતત. ક્યારેક તો વતનમાં વિલાયતનો શેર લખ. Thank you. પરદેશમાં વતનને તું જોરે ભલે સતત. ક્યારેક તો વતનમાં વિલાયતનો શેર લખ. હવે જે ગઝલ સંગ્રહ છે એમાં એક શબ્દ આવશે લવકારા. લવકારા એટલે સૌરાષ્ટ્રમાં છે ને એનો અર્થ થાય કે સબાકા મારતું દર્દ હોય, જેને આપણે થ્રોબિંગ પેઇન કહીએ ઇંગ્લિશમાં, તો એને લવકારા કહેવાય. તો શેર છે સરવૈયાની એસી તેસી. સરવાળાની એસી તેસી. સરવૈયાની એસી તેસી. સરવાળાની એસી તેસી. જીવની સાથે જીવી લીધું. ધબકારાની એસી તેસી. જીવનના અંતે ઈશ્વર કે જન્નત જેવું હો કે ના હો. જીવનના અંતે ઈશ્વર કે જન્નત જેવું હો કે ના હો, બસ સ્વયંવર જીતી લીધો. વરમાળાની એસી થશે. જીવનના અંતે ઈશ્વર કે જન્નત જેવું હો કે ના હો, બસ સ્વયંવર જીતી લીધો. વરમાળાને એસી થશે. પગમાં કાંટો લઈને છેલ્લા ગામ સુધી ચાલીશું જોજો. પગમાં કાંટો લઈને છેલ્લા ગામ સુધી ચાલીશું જોજો. એ જો મારી વાટ જોએ તો લવકારાની એસી થશે. પગમાં કાંટો લઈને છેલ્લા ગામ સુધી ચાલીશું જોજો. એ જો મારી વાટ જોએ તો લવકારાની એસી થશે. હવે એક ગઝલ છે. હોવાથી ઊંચું બીજું મારું ભાગ્ય પણ નથી. હોવાથી ઊંચું મારું બીજું ભાગ્ય પણ નથી. અસ્તિત્વનો ઇજારો મને માન્ય પણ નથી. પછી હવે સમજો સર. જેણે મને નવાઈજો સરસ આંખ કાન દઈ. જેણે મને નવાઈજો સરસ આંખ કાન દઈ. એ દ્રશ્ય પણ નથી ને વળી શ્રાવ્ય પણ નથી. જેણે મને નવાઈજો સરસ આંખ કાન દઈ. એ દ્રશ્ય પણ નથી ને વળી શ્રાવ્ય પણ નથી. પછી મારા મધુ વિશેનો શેર છે. જેણે મને નવાઈજો સરસ આંખ કાન દઈ. એ દ્રશ્ય પણ નથી ને વળી શ્રાવ્ય પણ નથી. પૂરક છે પરંતુ તું જોઈ લે બેવમાં. પૂરક છે પરંતુ તું જોઈ લે બેવમાં. ન ફેર છે કશો ને કશું સામ્ય પણ નથી. પૂરક છે પરંતુ તું જોઈ લે બેવમાં. ન ફેર છે કશો ને કશું સામ્ય પણ નથી. એના ઉપર જો મર તો જરા કળથી કામ લે. એના ઉપર જો મર તો જરા કળથી કામ લે. જે હાથમાં જ છે ને છતાં પ્રાપ્ય પણ નથી. જે હાથમાં જ છે ને છતાં પ્રાપ્ય પણ નથી. અશરફ મનોદશાનું આ કેવું શિખર છે જો. અશરફ મનોદશાનું આ કેવું શિખર છે જો. અંદર કશું નથી ને કશું બાહ્ય પણ નથી. હવે મતલા વગરની એક ગઝલ છે.
લોહીમાં એક મુકામે તો ડૂબવામાં છે મજા. લોહીમાં એક મુકામે તો ડૂબવાની છે મજા. જળની નદીમાં ક્યાંય એવું આવતું નથી. એક સપનું જો સાંધો તો બીજા કેટલા તૂટે. એક સપનું જો સાંધો તો બીજા કેટલા તૂટે. ખાતા વહીમાં ક્યાંય એવું આવતું નથી. એક સપનું જો સાંધો તો બીજા કેટલા તૂટે. ખાતા વહીમાં ક્યાંય એવું આવતું નથી. કોના નયનનો ભેજ મળશે કોના સ્મિતથી. કોના નયનનો ભેજ મળશે કોના સ્મિતથી. જન્માક્ષરીમાં ક્યાંય એવું આવતું નથી. કોના નયનનો ભેજ મળશે કોના સ્મિતથી. જન્માક્ષરીમાં ક્યાંય એવું આવતું નથી. હું પ્રેમ એને તો કરું જો એ મને કરે. હું પ્રેમ એને તો કરું જો એ મને કરે. દીવાનગીમાં ક્યાંય એવું આવતું નથી. હું પ્રેમ એને તો કરું જો એ મને કરે. દીવાનગીમાં ક્યાંય એવું આવતું નથી. ઠેલાયા હો જે ગીત એને લઈને ક્યાં જવું. ઠેલાયા હો જે ગીત એને લઈને ક્યાં જવું. ગીતાંજલિમાં ક્યાંય એવું આવતું નથી. ઠેલાયા હો જે ગીત એને લઈને ક્યાં જવું. ગીતાંજલિમાં ક્યાંય એવું આવતું નથી. અત્યારે IPL ચાલે છે એટલે મારી બહુ એક જૂની ગઝલ છે, ક્રિકેટ ગઝલ. એણે લખ્યું છે એવી રીતે જીવવાનું છે. એણે લખ્યું છે એવી રીતે જીવવાનું છે. છે મેચ ફિક્સ તો એ સતત ખેલવાનું છે. એણે લખ્યું છે એવી રીતે જીવવાનું છે. છે મેચ ફિક્સ તો એ સતત ખેલવાનું છે. નો બોલ જેવા યત્નો હું કરતો રહું ભલે. નો બોલ જેવા યત્નો હું કરતો રહું ભલે. હેટ્રિક નું જ સપનું મને આવવાનું છે. નો બોલ જેવા યત્નો હું કરતો રહું ભલે. હેટ્રિક નું જ સપનું મને આવવાનું છે. ધીમું રમે ધીરજ ને ઈરાદો છે આક્રમક. ધીમું રમે ધીરજ ને ઈરાદો છે આક્રમક. આ જોડી જામી ગઈ તો જીવન જીતવાનું છે. બહુ સારું રમો છો ક્રિકેટ. રમતા હતા એક જમાનો. ધીમું રમે ધીરજ ને ઈરાદો છે આક્રમક. આ જોડી જામી ગઈ તો જીવન જીતવાનું છે. રેકોર્ડ તોડવાના છે મારે જ મારા પણ. રેકોર્ડ તોડવાના છે મારે જ મારા પણ. મારામાં શું તૂટ્યું એ પ્રથમ શોધવાનું છે. રેકોર્ડ તોડવાના છે મારે જ મારા પણ. મારામાં શું તૂટ્યું એ પ્રથમ શોધવાનું છે. પહેલા જ દડે શ્વાસોની દાંડી ઉઠી જશે. પહેલા જ દડે શ્વાસોની દાંડી ઉડી જશે. મૃત્યુ ગજબનો ગુગલી જોજે ફેંકવાનું છે. પહેલા જ દડે શ્વાસોની દાંડી ઉડી જશે. મૃત્યુ ગજબનો ગુગલી જોજે ફેંકવાનું છે. આજની સાંજને હું તમને એક 3 શેર સંભળાવી દઉં ગઝલનો. બારી સુધી ગયા ને દિવાલો સુધી ગયા. બારી સુધી ગયા ને દિવાલો સુધી ગયા. અંતે દિવાલ ભેદી વિચારો સુધી ગયા. અણસાર તોય પાયમાના તારા સ્વરૂપનો. અણસાર તોય પાયમાના તારા સ્વરૂપનો. લઈ રંગને આકાર પિકાસો સુધી ગયા. क्या बात है, वाह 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 वाह. અણસાર તોય પાયમાના તારા સ્વરૂપનો.
લઈ રંગને આકાર પિકાસો સુધી ગયા. ચલો ચર્ચાનો હિજરત કહો કે એને કહો જાત્રા હવે. હિજરત કહો કે એને કહો જાત્રા હવે. ઉંચકીને ગુર્જરીને શિકાગો સુધી ગયા. હિજરત કહો કે એને કહો જાત્રા હવે. ઉંચકીને ગુર્જરીને શિકાગો સુધી ગયા. આજની સંઘની છેલ્લી ગઝલ છે 400. મન હવે અટકળ ઉપર પીએચડી કરે છે. મન હવે અટકળ ઉપર પીએચડી કરે છે. મનસુબા અંજળ ઉપર પીએચડી કરે છે. જે નથી ભીંજાઈ શકતા જળમાં રહીને. જે નથી ભીંજાઈ શકતા જળમાં રહીને એ બિચારા નળ ઉપર પીએચડી કરે છે. જે નથી ભીંજાઈ શકતા જળમાં રહીને એ બિચારા નળ ઉપર પીએચડી કરે છે. એ ટકોરા સાંભળી કરશે ન કશું. એ ટકોરા સાંભળી કરશે ન કશું. એ ઘરમાં જે સાંકળ ઉપર પીએચડી કરે છે. આજની સાંજનો છેલ્લો સર છે. જે ટકોરા સાંભળી કરશે ન કશું. એ ઘરમાં જે સાંકળ ઉપર પીએચડી કરે છે. પાપને ધોયા નથી જેણે કોઈ રીતે. પાપને ધોયા નથી જેણે કોઈ રીતે. એ ગંગાજળ ઉપર પીએચડી કરે. પાપને ધોયા નથી જેણે કોઈ રીતે. એ ગંગાજળ ઉપર પીએચડી કરે છે. થેન્ક યુ.